أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. ياسين والقرآن الحكيم. إنك لمن المرسلين على صراط مستقيم. تنزيل العزيز الرحيم. لتنذر قوما ما أنذر آباؤهم فهم غافلون. لقد حق القول على أكثرهم فهم لا يؤمنون. إنا جعلنا في أعناقهم أغلالا فهي إلى الأذقان فهم مقمحون. وجعلنا من بين أيديهم سدا ومن خلفهم سدا فأغشيناهم فهم لا يبصرون. وسواء عليهم أأنذرتهم أم لم تنذرهم لا يؤمنون. إنما تنذر من اتبع الذكر وخشي الرحمن بالغيب فبشره بمغفرة وأجر كريم. إنا نحن نحيي الموتى ونكتب ما قدموا وآثارهم وكل شيء أحصيناه في إمام مبين. واضرب لهم مثلا أصحاب القرية إذ جاءها المرسلون. إذ أرسلنا إليهم اثنين فكذبوهما فعززنا بثالث فقالوا إنا إليكم مرسلون. قالوا ما أنتم إلا بشر مثلنا وما أنزل الرحمن من شيء إن أنتم إلا تكذبون. قالوا ربنا يعلم إنا إليكم لمرسلون وما علينا إلا البلاغ المبين. قالوا إنا تطيرنا بكم لئن لم تنتحوا لنرجمنكم وليمسنكم منا عذاب عليم. قالوا طائركم معكم أئن ذكرتم بل أنتم قوم مسرفون. وجاء من أقصى المدينة رجل يسعى قال يا قوم اتبعوا مرسلين. اتبعوا من لا يسألكم أجرا وهم مهتدون. وما لي لا أعبد الذي فطرني وإليه ترجعون. أتخذ من دونه آلية إن يردني الرحمن بضر لا تغني عني شفاعتهم شيئا ولا ينقذون. إني إذا لفي ضلال مبين. إني آمنت بربكم فاسمعون. قيل ادخل الجنة قال يا ليت قومي يعلمون بما غفر لربي وجعلني من المكرمين. وما أنزلنا على قومه من بعده من جند من السماء وما كنا منزلين. إن كانت إلا صيحة واحدة فإذا هم خامدون. يا حسرة على العباد ما يأتيهم من رسول إلا كانوا به يستهزئون. ألم يروا كم أهلكنا قبلهم من القرون أنهم إليهم لا يرجعون. وإن كل لما جميع لدينا محضرون. وآية لهم الأرض الميتة أحييناها وأخرجنا منها حبا فمنه يأكلون. وجعلنا فيها جنات من نخيل وعناب وفجرنا فيها من العيون. ليأكلوا من ثمره وما أملته أيديهم أفلا يشكرون. سبحان الذي خلق الأزواج كلها مما تنبت الأرض ومن أنفسهم ومما لا يعلمون. وآية لهم الليل نسلخ منه النهار فإذا هم مظلمون. والشمس تجري لمستقر لها ذلك تقدير العزيز العليم. والقمر قدرناه منازل حتى عاد كالأرجون القديم. لا شمس ينبغي لا أن تدرك القمر ولا الليل سابق النهار وكل في فلك يسبحون. وآية لهم أنا حملنا ذريتهم في الفلك المشحون. وخلقنا لهم من مثله ما يركبون. وإن نشاء نغرقهم فلا صريخ لهم ولا هم ينقذون. إلا رحمة منا ومتاعا إلين. وإذا قيل لهم اتقوا ما بين أيديكم وما خلفكم لعلكم ترحمون. وما تحتيهم من آية من آيات ربهم إلا كانوا عنها معرضين. وإذا قيل لهم أنفقوا مما رزقكم الله قال الذين كفروا للذين آمنوا أنطعم من لو يشاء الله أطعمه إن أنتم إلا في ضلال مبين. ويقولون متى هذا الوعد إن كنتم صادقين. ما ينذرون إلا صيحة واحدة تأخذهم وهم يخصمون. فلا يستطيعون توصية ولا إلى أهلهم يرجعون. ونفخ في الصور فإذا هم من الأجداث إلى ربهم ينسلون. قالوا يا ويلنا من بعثنا من مركدنا هذا ما وعد الرحمن وصدق المرسلون.
إن كانت إلا صيحة واحدة فإذا هم جميع لدينا محسرون. فاليوم لا تظلم نفس شيئا ولا تجزون إلا ما كنتم تعملون. إن أصحاب الجنة اليوم في شغل فاكهون، هم وأزواجهم في ظلال على الأرائك متكئون. لهم فيها فاقية ولهم ما يدعون. سلام قولا من رب رحيم. وامتازوا اليوم أيها المجرمون. ألم أعهد إليكم يا بني آدم أن لا تعبدوا الشيطان، إنه لكم عدو مبين. وأن يعبدوني هذا صراط مستقيم. ولقد أزلنا منكم جبيلا قصيرة أفلم تكونوا تعقلون. هذه جهنم التي كنتم توعدون. اسلوها اليوم بما كنتم تكفرون. اليوم نختم على أفواههم وتكلمنا أيديهم وتشهد أرجلهم بما كانوا يكسبون. ولو نشاء لتمسنا على أعينهم فاستبقوا الصراط فعنا يبصرون. ولو نشاء لمسخناهم على مقانتهم فما استطاعوا مضيا ولا يرجعون. ومن نعمره ننكسه في الخلق أفلا يعقلون. وما علمناه الشرع وما ينبغي له إن هو إلا ذكر وقرآن مبين. لينذر من كان حيا ويحق القول على الكافرين. أولم يروا أنا خلقنا لهم مما أملت أيدينا أنعاما فهم لها مالكون. وذللنا لهم فمنها ركوبهم ومنها يأكلون. ولهم فيها منافع ومشارب أفلا يشكرون. واتخذوا من دون الله آلية لعلهم ينصرون. لا يستطيعون نصرهم وهم لهم جند محضرون. فلا يحزنك قولهم إن نعلم ما يسرون وما يعلنون. أولم ير الإنسان أنا خلقناهم من نطفة فإذا هو خصيم مبين. وضرب لنا مثلا ونسي خلقه قال من يحيي العظام وهي رميم. قل يحيي الذي أنشأها أول مرة وهو بكل خلق عليم. الذي جعل لكم من الشجر الأخضر نارا فإذا أنتم منه توقدون. أوليس الذي خلق السماوات والأرض بقادر على أن يخلق مثلهم بلى وهو الخلاق العليم. إنما أمره إذا أراد شيئا أن يقول له كن فيكون. فسبحان الذي بيده ملكوت كل شيء وإليه ترجعون. صدق الله العلي العظيم. سورة المباركة الفاتحة. إن الله وملائكته يصلون على النبي. يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على محمد وآل محمد. سبحان ربك رب العزة عما يصفون. وسلام على المرسلين. والحمد لله رب العالمين. برحمتك يا أرحم الراحمين. بسم الله الرحمن الرحيم. اللهم إني أسألك وأتوجه إليك بنبيك نبي رحمت محمد صلى الله عليه وآله. Ô Père de Kassim, ô envoyé de Dieu, ô Imam de la grâce, ô notre chef et notre maître, Ya Sayyidina wa Maulana, Inna tawajjalna wa stashfanna wa tawassalna bika ila Allah wa qaddamna bidaya de hajatina. Ya wajihan indallah, ishwarana indallah. Ô Père de Hassan, ô Commandeur des Croyants, ô Ali, fils de Abu Talib, Ya Hujjatala ala khalqi, Ya Sayyidina wa Mawlana, Inna tawajjalna wa stashfanna bika wassalna bika ilallah wa qaddamna bayna yaday hajatina. Ya wajiha indallah, ishfalana indallah. O Fatima Zahra,
Ô fille de Mohammed, ô la douceur des yeux du prophète, ô notre chef et maîtresse vénérée, Ya Sayyidatana wa Maulatana, Inna tawajjalna wa stashfana wa tawassalna bika ilayya wa qaddamna ka bayna yaday hajatina Ya wajihan inna Allah ishfa lana inna Allah. Ô Père de Muhammad, ô Hassan fils de Ali, ô le bien-aimé Yabna Rasulillah, Ya Sayyidina wa Mawlana, Inna tawajjalna wa stashfanna wa tawassalna bika ilallah wa qaddamna bina yahdi hajatina Ya wajihan indallah ishfalana indallah. Ô Père d'Abdillah, ô Hussein, fils de Ali, ô le martyr et le persécuté, Yabna Rasulillah, Ya Hujjatala ala khalqi, Ya Sayyidana wa Maulana, Inna tawajjalna wa stashfanna wa tawassalna bika ilallah wa qaddamna ka bayna yaday hajatina Ya wajihan indallah, ishfalana indallah. Ô Père de Muhammad, ô Ali, fils de Hussein, ô Zainul Abidin, ô Sajjad, Yabna Rasulillah, Ya Hujjatullah ala khalqi, Ya Sayyidina wa Maulana, Inna tawajjalna واستشفنا وتوسلنا بك إلى الله وقدمناك بين يدي حاجاتنا يا وجيها عند الله اشفع لنا عند الله. Ô Père de Jafar, ô Mohammed fils de Ali, ô Bakir, Ya Rasulullah, Ya Hujjatullah ala khalqi, Ya Sayyidina wa Mawlana, Inna tawajjalna wa stashfanna wa tawassalna bika ilallah wa qaddamna ka bayna yaday hajatina Ya wajihan indallah ishfa'na Allah indallah. Ô Père d'Abdullah, ô Jafar fils de Muhammad, Ya Rasulillah, Ya Hujjatullah ala khalqi, Ya Sayyidina wa Mawlana, Inna tawajjalna wa stashfanna wa tawassalna bika ilallah wa qaddamna bina yaday hajatina Ya wajihan indallah ishfa lana indallah. Ô Père d'Ibrahim, ô Moussa, fils de Jafar, Yabna Rasulillah, Ya Hujjatullah ala khalqi, Ya Sayyidina wa Mawlana, Inna tawajjalna wa stashfanna wa tawassalna bika ilallah wa qaddamna bayna yaday hajatina Ya wajihan indallah ishfa lana indallah. Ô Père de Hassan, ô Ali fils de Moussa Raza, Yabna Rasulillah, Ya Hujjatullah ala khalqi, Ya Sayyidina wa Mawlana, Inna tawajjalna wa stashfanna wa tawassalna bika ilallah wa qaddamnaka bayna yaday hajatina Ya wajihan indallah ishfa lana indallah. Ô Père de Jafar, ô Muhammad fils de Ali, ô Taqi al-Jawad, Yabna Rasulillah, Ya Hujjatullah ala khalqi, Ya Sayyidina wa Mawlana, Inna tawajjalna
واستشفنا وتوسلنا بك إلى الله وقدمناك بين يدي حاجاتنا يا وجيها عند الله اشفى لنا عند الله او بير دو حسان او فيس دو محمد او هادي انك يا ابن رسول الله يا حجة الله على خلقه يا سيدنا ومولانا إنا توجهنا واستشفنا وتوسلنا بك إلى الله وقدمناك بين يدي حاجاتنا يا وجيها عند الله اشفى لنا عند الله او بير دو محمد او حسن فيس دو علي او اصغري يا ابن رسول الله يا حجة الله على خلقه يا سيدنا ومولانا إنا توجهنا واستشفنا وتوسلنا بك إلى الله وقدمناك بين يدي حاجاتنا يا وجيها عند الله اشفى لنا عند الله Ô le successeur de Hassan, ô le bon maître, ô le vivant, l'attendu et le guidé, Ya Rasulillah, Ya Hujjatullah ala khalqihi, Ya Sayyidina wa Mawlana, Inna tawajjalna, wa stashfanna, wa tawassalna, bika ilallah, wa qaddamna ka bayn yaday hajatina. يا وجيها عند الله اشفى لنا عند الله يا الله قبر بن خوشی نصیب کر یا الله هر ایک غریب نے تمان گار کر یا الله هر ایک بھوکیا نے کھارون کھراو یا الله هر ایک نوستن وستر پیراو یا الله هر ایک قرض دار نے قرض نہ ادا کر یا الله هر ایک اداسی ورن اداسی دور کر یا الله هر ایک مسافر دین وطن پہنچا یا الله هر ایک کی دنیا مکت کر یا اللہ مسلمان نہ خراب کام نے سدھریاب یا اللہ بیماروں نے شفیا کر یا اللہ تمہارے غریبی نے تمن گری تقیب ناک یا اللہ آماہی مبارک رمضان ماں ہمارا سروے عبادتن قبول کر یا اللہ تو ہر ایک بابت اوپر ستاون سے اللہم صلی علی محمد وآل محمد او می شیف اے می میتر وی جو می تورن ویر وو می لیڈر اے سوور دو جور دو ججمنٹ Je vous demande d'intercéder auprès d'Allah subhanahu wa ta'ala et de lui demander d'exercer mes vœux et de me pardonner, qu'il me libère de mes péchés, parce que vous êtes proche d'Allah par amour et votre proximité. Je vous demande d'ouvrir ma délivrance auprès d'Allah subhanahu wa ta'ala. Vous êtes mon espoir auprès de Dieu, mes maîtres, ô les proches d'amis d'Allah subhanahu wa ta'ala, que la bénédiction de Dieu soit sur eux tous. Et que sa malédiction soit sur les ennemis de Dieu et les oppresseurs du premier au dernier. Exauce-nous, ô Seigneur des mondes. Allahumma salli ala Muhammad wa ala Muhammad wa ajil farajam. Salawat. Allahumma salli ala Muhammad wa ala Muhammad. Ruye labha. نور و قدر و کوثر و طه ذکر نورانی عاشق ها تسبیحات حضرت زهرا الله اکبر ان ہمیں چلال الله اکبر ان ہمیں شکو اللہ اکبر در راہ علی فاطمہ استاد مثل یکو صلی اللہ علیک یا فاطمہ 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 یا سیدہ اے میری بی بی اے سیدہ اے فاطمہ اے مرضیہ اے قلب مصطفیٰ و مرتضیٰ غم کر دوں آپ کا جو بیان
गिर जाए ना कहीं आसमां, हो जाएगा फना ये जहां, डर ना हो ज़ादार की मेहरबान। सल्लल्लाहु अलैहि या फातिमे, सल्लल्लाहु अलैहि या फातिमे, सल्लल्लाहु अलैहि या फातिमे, सल्लल्लाहु अलैहि या फातिमे। या फातिमा, क्या क्या न गम तुमने है सहा, पहलू पर जब तेरे दर गिरा, मोहसिन जिस दम बेजा हुआ, हाय वो तेरे गम की बात, दिन में हो तो हो जाए वो रात, है लाता जात गम के साथ, हाय हाय वो तेरी एक जात। सल्लल्लाहु अलैहि या फातिमे, सल्लल्लाहु अलैहि या फातिमे, सल्लल्लाहु अलैहि या फातिमे, सल्लल्लाहु अलैहि या फातिमे। या सैयदा, दरबार में तुझको बुलवाया, अस्हाब ने तुझको रुलवाया, हक को तेरे ना हक खाया, यूं जहरा को नाराज किया, हक बच्चों को हरगिज ना दिया, हाय हाय रो रो के तूने कहा, टूटे है सितम मुझ पर बाबा। सल्लल्लाहु अलैहि या फातिमे, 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 सल्लल्लाहु अलैहि या फातिमे। सल्लु अला मुहम्मद व आलि मुहम्मद, अल्लाहुम्मा सल्लि अला मुहम्मद व आलि मुहम्मद। بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله والصلاة على أهلها، أما بعد، فالسلام عليكم ورحمة الله وبركاته. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الحمد لله الذي لا يبلغ مدحته القائلون ولا يحصي نعمه العادون ولا يؤدي حقه المجتهدون الذي لا يدركه بعد الهمم ولا يناله غوص الفطن الذي ليس لصفته حد محدود ولا نعت موجود ولا وقت معدود ولا أجل ممدود.
الوجود. فطر الخلائق بقدرته ونشر الرياح برحمته ووتد بالصخور ميدان أرضي. ثم الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين سيدنا الممجد، بشيرنا المصدق، نذيرنا المؤيد، المصطفى الأمجد، والمحمود الأحمد الذي سمي في السماء بأحمد وفي الأرض بأبو القاسم محمد، وعلى آل بيته الطيبين الطاهرين المعصومين الذين أذهب الله عنهم الرجس وطهرهم تطهيرا، واللعنة الدائمة على أعداء الله أجمعين من الآن إلى قيام يوم الدين. أما بعد، فقد قال الله العظيم في كتابه الكريم وهو أصدق القائلين وقوله الحق، بسم الله الرحمن الرحيم: ولقد كرمنا بني آدم وحملناهم في البر والبحر ورزقناهم من الطيبات وفضلناهم على كثير ممن خلقنا تفضيلا. آمنا بالله، صدق الله العلي العظيم وصدق رسوله الكريم، ونحن على ذلك من الشاهدين. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. صلوا على محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد. أعزائي المحترم، عزيزاتي مرينة، جناب أم البنين فاطمة كلابية عليها السلام ني ذات ماتي اپنے جمع تھیا چھئے، انے امنی تاریخ بہت جوج ہوا چھتا گھنا سبقو اپنے اویکتی ازات نی زندگی ماتی نے اپاڑی شکیے چھئے. اجائے بی بی نی تاریخ نتی پڑوی، કારણ કે એમના તારીખના બારામાં આપણા પાસે ઘણા ઇખ્તલાફ છે. એમની જન્મ તારીખ, એમની શાદીની તારીખ, પણ આ બધી વસ્તુને એક તરફ રાખતા ટૂંક સમયની અંદર ઇન્શાઅલ્લાહ તઆલા એક એવો સંદેશો, એક એવો પૈગામ જે અવારનવાર તમારી સમક્ષ બયાન કરવામાં આવે છે અને આવતો રહેશે, એનું કારણ એ છે કે દુનિયાની અંદર આપણું દીન, આપણા મઝહબ ઉપર જે હમલાઓ થઈ રહ્યા છે, એટલા માટે જરૂરી છે કે અવારનવાર પહેલે તો આપણે પોતે આ સબકને, આ પૈગામને પોતાના દિલો દિમાગની અંદર ઉતારી લઈએ. કોઈને પણ અજબ તરાના પ્રશ્નો, સવાલો પોતાના દિલો દિમાગ ઝહેનની અંદર આવતા હોય તો અમુક વસ્તુઓ એવી છે કે જેને જાણી લેવા બાદ બાકીના સવાલો જે છે એના આગળ જવાબ ન મળી શકતા હોય, યા જવાબ દેવાવાળા ન મળી શકતા હોય, યા સંતોષબક્ષ જવાબ ન મળતા હોય, એ બધું બાદમાં આવે. પહેલે આ દિનને ઓળખીએ. આ દિનની અંદર અમુક એવી વસ્તુઓ છે કે જેને કોઈ પણ રીતે હટાવી નથી શકાતી. અઝાન મહતરમ, ગઈ ફેરે જ્યારે આપણે જમા થયા હતા જુમેરાતની અંદર, તો ત્યારે આપણે સાથે મળીને ઇન્સાનની જિંદગીના મરહલાઓના બારામાં ચર્ચા કરેલી હતી, અને ખાસ કરીને ઇન્સાનની જિંદગીનો જે આખરી મરહલો છે જેને આપણે બુઢાપો કહીએ છીએ, યા બુઝુર્ગ કહે છે, કોહુલા કહેવાય, એને શેખુકા કહેવાય, આ ઉંમરના બારામાં ચર્ચા કરેલી હતી. પણ અઝાની મહતરમ, આપણા કોઈથી અજાણ નથી કે સમાજની અંદર, બલકે દુનિયાની અંદર ઇન્સાનો જ્યાં જ્યાં જીવે છે એ બધાય ઇન્સાનો માટે ખુદાવંદે કરીમે આ દિનની અંદર, કારણ કે આપણા આખરી નબી મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ પ્રતાપે આપણા સુધી એક પૈગામ આવેલો છે, એ પૈગામને દુનિયાના ખૂણે ખૂણે બયાન કરવાનો છે, અને દુનિયાના ખૂણે બયાન કરી એ પહેલાં આપણે પોતાની અંદર ઉતારી દઈએ.
عجيب دينت، عجيب مذهبت، عجيب خدانو پیغامت. جي جاني توت انسان اپنے بدائي پتپتاني زندگي ني اندر دنیا ني اندر جتلا منوشي ذات جيون ويتاوي رئي اچه اي بدا ماتي آ پیغامت. اني آجي एक जाणीती वस्तु जेने अलग अलग तरह थी ने हूँ बयान करवानी कोशिश करूँ छू एना माटे ज के पहले मने संतोष वरी जाए अने पछी अगर मने क्या केवी वस्तुओ समझवामां न आवे सांभळवामां आवे ने एने गळेथी न उतारी शकतो हो अमुक वस्तु एवी छे के जी असास छे दिननो मूळ छे बेस छे अथवा तो बाज छे मूळ छे जेने हटावी नथी शकातो अने ए शुं छे એ આ દીનની અંદર હઝરતે ઇન્સાનની કરામત હઝરતે ઇન્સાનની ઇજ્જત હઝરતે ઇન્સાનની કિંમત. આપણે જ્યારે 3 મહિના પહેલા જનાબે ફાતિમા માસુમા ઇકુમ અલૈહિસ્સલામ માટે જમા થયા હતા તો ત્યારે આવો જ સંદેશો આપેલો હતો અને એ વખતે 2 આયતોનો ઉપયોગ તમારી સમક્ષ મેં કરેલો હતો. આજે પણ ફરીવાર આ 2 જ આયતને તમારી સમક્ષ બયાન કરું છું એ બતાવવા માટે કે આ કેટલી જરૂરી વસ્તુ છે. અને જનાબે ઉમ્મુલ બનીન ની સીરતની અંદર પણ આ વસ્તુ આપણને મળે છે કે એટલે બેતના ખાનદાનની સાથે જે જીવન વિતાવે એના આસપાસમાં રહે એની તરબિયત કેવી હોય છે એ ઘરમાંથીને પેગામ કેવો આવે છે. બલકે મેં કહ્યું તારીખ નથી પડવી પણ આપણા મુસલમાન ભાઈઓને ત્યાં કિતાબની અંદર મળે છે આપણે ત્યાં પડશે કે કેવી રીતે જનાબે ફાતિમાએ કિલાબિયા યાને કે ફાતિમા બિનતુલ હઝામની તરબિયત કરવામાં આવેલી હતી. પણ ફરીવાર કહું છું એ તારીખ નથી પડવી. ફક્ત બીબીની જિંદગીમાંથી એક પેગામ અને પેગામ આ દિનનું મૂળ છે. જે આયે તો તમારી સમક્ષ અવારનવાર પડવામાં આવે છે જાણીતી છે બધાની જાણીતી છે. આયત ત્યારે પણ કહ્યું હતું આયત મારી જિંદગીનો ભાગ બની જાય મારી માન્યતા મારો અકીદો સહી રીતે બની જાય તો બાકીના જેટલા તીર આવે જેટલા સવાલો આવે એ બધાને એક તરફ છોડી દઉં આની અંદર મક્કમતા રાખીને માનું પછી સવાલોના જવાબ તલાશ કરવા નીકળું. ઈશુ છે કુરાન મજીદની મારૂફો મશહૂરો પ્રખ્યાત આયત એલાન રબ્બુલ ઇઝ્ઝત થઈ રહ્યો છે. કહ્યું બિસ્મિલ્લાહિ રહમાન રહીમ સૂરે બની ઇસ્રાઈલ કુરાન મજીદનો 17મો સૂરાનું નિશાન છે 70 ચેપ્ટર 17 વર્સ નંબર 70 શાપિત્ર 17 વર્સ 70. બધાને જબાની આયત યાદ છે જેમાં એલાન રબ્બુલ ઇઝ્ઝત થઈ રહ્યું છે કહ્યું બિસ્મિલ્લાહિ રહમાન રહીમ વલકદ કરમના બની આદમ. અજીબ છે આયત અવારનવાર જ્યારે આયતે શરૂ કરું ને અવારનવાર યાદ અપાવું છું મુસલમાન મનન કર મુસલમાન વિચાર કર મુસલમાન ગેર મુસલમાનને બતાવ આ છે ઇસ્લામ આ છે દીન આ છે કુરાન. ખુદાએ શું કહ્યું વલકદ કરમના બની આદમ અમોએ આદમની વંશ આદમની નસલ આદમની ઔલાદ અબના બની આદમ કઈ નથી લખેલું કે અમે મુસલમાનોને ઇજ્જત આપી છે મોમિનોને ઇજ્જત આપી છે શિયાઓને ઇજ્જત આપી છે. નહીં, આ દીન આ પ્રમાણે કહે છે વલકદ કરમના બની આદમ અબોએ આદમની ઔલાદને કરામતનો તાજ પહેરાવેલો છે. કેટલી ફેરા વાત સાંભળી 2000 ફેરે ના ઇજ્જતમાં આ દીન છે. આ દીનની અંદર ઇન્સાનના મામલામાં ઊંચ નીચ ન થઈ શકે. કોઈ પણ એનો મઝહબ હોય યા મઝહબ વગરનો હોય આદમની ઔલાદ છે. ખુદાએ કહ્યું વલકદ કરમના બની આદમ વઅમલનાહુમ ફિલ બર્ર વલ બહર ખુશકુતરની અંદર અમો એમને ઉપાડ્યા સાચવી લીધા વરઝકનાહુમ મિન તૈયબાત સારી સારી રોઝીઓ અમોએ એને ઇનાયત કરેલી વફદ્દલનાહુમ અલા કથીર મિમ્મન ખલકના તફદીલા. અને ફક્ત અમે કરામત જ નથી આપી ઇજ્જત જ નથી આપી
જેટલું બનાવ્યું છે અમે, જમીનો, આસમાનો, પહાડો, જાનવરો, માછલીઓ, પ્રાણીઓ, બહાયમો, જે પણ છે એ બધા ઉપર ફઝીલત આને છે. કેને? મુસલમાનને? ના. કેને? મોમિનને? ના. ભાઈ કેને? શિયાને? ના. કેને? બની આદમ. એને કરામત પણ આપેલી અને સાથે સાથે સૌથી અફઝલ તરીન અગર કોઈ મખલૂકને અમે બનાવેલી છે ત્યાંને બની આદમ. અઝીઝાને મહતરમ, માશરાની અંદર જીવીએ, સાથે મળીને આ વાત હર હંમેશા યાદ રાખીએ. અને જોજો તમે જનાબે ઉમ્મુલ બનીન અલેહા સલામની સિર, એક જુમલો મને પડવો છે, એક જુમલો ફકત, ત્યાં પણ ખબર પડે કે આ કયો દીન છે. માશરાની અંદર તમે જુઓ, ખુદાવંદે કરી મેં કરામત બધાને આપેલી. માશરાની અંદર જીવવાનું છે તો એના માટે પણ મુસલમાન હોવાના નાતે મને ને તમને સમાજની અંદર રહી આ કરામત, આ ઇજ્જત, આ કિંમતને જાળવી રાખવાની છે. અને એ પણ જાળવી રાખશો તો આ તાજને ઓર તાજ લાગી જશે. એટલે માશરાની અંદર જીવો. તમે જોજો અલ્ફાઝો અહીંયા પણ એ જ છે, ક્યારે પણ બયાન કર્યું હતું. ખુદાએ કહ્યું બિસ્મિલ્લાહિર રહમાન રહીમ, સૂરે હુજરાત, કુરાન મજીદનો 49મો સૂરો, આયત નિશાન 70, જાણીતી આયત 49:13 કાહત નફ્તખેઝ. ખુદાએ શું કહ્યું? બિસ્મિલ્લાહિર રહમાન. અહીંયા પણ જો અજબ છે ભાઈ, અહીંયા પણ આયત શરૂ થાય છે કેનાથી? બિસ્મિલ્લાહિર રહમાન રહીમ, યા અય્યુહન્નાસ. અહીં મુસલમાનો નહીં, અહીં મોમિનો નહીં, અહી શિયાઓ નહીં, ના, અહી લોકો. યા યુન્નાસ ઇન્ના ખલકનાકુમ મિન ઝકરિન વ ઉન્થા વજઅલનાકુમ શુઉબન વ કબાઇલા લિતઆરફુ. અહી લોકો, અમે તમને એક નર માદાથીને પેદા કર્યા, પુરુષ સ્ત્રીથીને પેદા કર્યા, જણ અને બૈડીથીને પેદા કર્યા. અઝાને મહતરમ, પછી અમે કુટુંબ કબીલાની અંદર તમને વેચી નાખ્યા. એના ક્રમકુમ આઈંદલ્લાય અતકાકુમ, કેના માટે આવે છે? લેતા એકબીજાને ઓળખો, સાથે હળીમળીને રહ્યો. અને યાદ રાખજો, એના અક્રમકુમ આઈંદલ્લા, ખુદા પાસે જે છે સૌથી અક્રમ, સૌથી કરામતવાળો, સૌથી ઇજ્જતવાળો, સૌથી માનવાળો, સૌથી પસંદીદા અગર કોઈ છે તો તમારામાંથી એ છે કે જે પરેઝગારીમાં સૌથી આગળ હશે. એ પરેઝગારી માટે શું કરવું જોઈએ? એના પછી જવાબ મળી ગયો છે, ઇન્નલ્લાહ અલીમુન ખબીર, ખુદા ખૂબ જાણે છે અને ખબર રાખવા વાળો છે. અઝીઝાને મહતરમ, ખુદાને બધી ખબર છે મારા દિલો દિમાગની અંદર શું વસે છે, મારા વિચારો કેમ ચાલે છે, કઈ રીતે હું બીજાને કઈ નજરથી ને એ બીજાઓના બારામાં શું વિચાર રાખું છું, એ ખુદાને બધી ખબર છે. બની શકે છે સમાજની અંદર કદાચ કદાચ હું બહુ ઠોકો ઠોકો થતો હો, સારો સારો પોતાને બતાવતો, પણ યાદ રાખજે મુસલમાન, ખુદાએ કહ્યું સમાજની અંદર રહી અમારા પાસે સૌથી અક્રમે છે, જે સૌથી પરેશગાર હોય. અમે ઇન્સાનોની વચમાં તમને જીવવા માટે પેદા કર્યા છે. એકબીજાને ઓળખો, એકબીજાની ઇજ્જત કરો, કારણ કે હરેક ઇન્સાનની આ દીનની અંદર ખુદાની બારગામાં ઇજ્જત છે. ક્યાં અલ્ફાઝ છે? બે આયત 3 મહિના પહેલા, ત્યારે પણ આજ વાતને કરેલી હતી. પણ ઉમ્મુલ બનીન આપણે જોઈએ એની જિંદગીની અંદર એક જુમલો, આપણા મુસલમાન ભાઈઓને ત્યાં પણ આ જ જુમલો, અને આપણા પાસે પણ આ જ રિવાયત. માલુમ શું પડે છે? માલુમ એ પડે છે કે આ એક એવી વાત છે કે જે રિવાયતો દ્વારા, રિવાયતો હસ્તક, તારીખના લેખકો હસ્તક આજ સુધી આપણા પાસે પહોંચેલી છે. શું છે? જનાબે ઉમ્મુલ બનીન અલૈહા સલામની શાદી જ્યારે મૌલાએ કાયનાત અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ સલામ સાથે થઈ ગઈ, ઠીક છે? યહાં પર ઇખ્તલાફ છે, પાછું કહું છું, તારીખની અંદર નથી જાઉં કારણ કે સમય આપણને સાથ નહીં, પણ જ્યારે મોકો આવશે આપણે બયાન કરશું. ક્યાંય તારીખની અંદર હિજરી સન 12, ક્યાંય તારીખની અંદર હિજરી સન 24, એટલે 12 વર્ષનો ફેર છે, ઇખ્તલાફ છે તારીખ. પણ એટલું તો ચોક્કસ કે આ બીબી મૌલાએ કાયનાતના ઘરની અંદર આવ્યા બીબી તરીકે. શા માટે? પહેલી વાત, ન માનવામાં આવે યા વધારે ભરોસાને પાત્ર એની તારીખની ચર્ચાઓ છે, યા બીજી વાત શા માટે માન્યને લાયક છે એની પર તારીખ,
ચોક્કસ તો એ છે, આપણે બધા જાણીએ છીએ, માનીએ છીએ કે જનાબે ઉમ્મુલ બનીન અલેહસલામ મૌલાએ કાયનાત અલી ઇબ્ન અબી તાલિબ અલેહસલામની ઝૌજા અહલિયા ઘરવાળી હતા. હવે જુઓ તારીખના ભાવાર્થની અંદર અલ્ફાઝ શું છે, એક જ જુમલો પડવો છે. તારીખે બતાવ્યું, અલમાય કેરામ બતાવે છે કે જ્યારે જનાબે ફાતિમા કિલાબિયા યાની કે ઉમ્મુલ બનીન અલેહસલામ મૌલાએ કાયનાતની ઘરની અંદર આવી ગયા ના, તો શરૂમાં મૌલાએ કાયનાત જનાબે ઉમ્મુલ બનીન અલેહસલામને યા ફાતિમા કરીને પુકારતા, કોઈ પણ કામ માટે, એ ફાતિમા આવી જાઓ, એ ફાતિમા બેસી જાઓ, એ ફાતિમા રાંધી લ્યો, એ ફાતિમા ઉપાડી લ્યો, એ ફાતિમા થોડી મારી મદદ કરો, એ ફાતિમા થોડી આરામ કરો. જનાબે ફાતિમા અલેહસલામનું નામ જે છે એ જ્યારે જનાબે ઉમ્મુલ બનીન અલેહસલામે સાંભળ્યું અવારનવાર, તો એક વારનો બનાવ છે કે જનાબે ઉમ્મુલ બનીન અલેહસલામે મૌલાએ કાયનાતને કહ્યું યા અબલ હસન, અથવા તો આ મારા વાલી, આ મારા શૌહર, એક નમ્ર વિનંતી છે. શું છે? તો મૌલા તમે એક કામ કરો ના, મને તમે જ્યારે પુકારો ના, મને ફાતિમા અલેહસલામના નામથી ના પુકારો. હા, એનું નામ છે ફાતિમા, એમના માવતરે આ દીકરીનું નામ ફાતિમા રાખ્યું હતું. કહ્યું મને ફાતિમાના નામથી ન પુકારો, એના બદલીમાં મને ઉમ્મુલ બનીન થી ને પુકારો. બીબી શા માટે? શા માટે? કહ્યું મૌલા એટલા જ માટે કે મને ભય છે, મને ડર છે, મને એ વાતનો ખ્યાલ છે કે અગર તમે મૌલા મને ફાતિમાના નામથી પુકારશો તો મને વાતનો ખ્યાલ છે કે તમારી જે ઔલાદ છે એ જ્યારે ફાતિમાનું નામ સાંભળશે તો એમને એમની મરહૂમ માતા સૈયદુન્નિસાઈલ આલમીન બિનતે રસૂલ યાને કે જનાબે ફાતિમતુ ઝહરા અલેહસલામ ની યાદ તાજા થઈ જશે. એટલા માટે હું ચાહું છું કે તમે મને ફાતિમાના નામથી ન પુકારો, બલકે પુકારો તો ઉમ્મુલ બનીનથી ને, જેથી કરીને જનાબ ફાતિમતુ ઝહરા અલેહસલામની ઔલાદના દિલની અંદર જરા બરાબર રંજ પેદા થવા ન પામે, ગમ જે છે ફરી વાર તાજા ન થવા પામે. એક જુમલો છે ના, યા એક કામ છે ના, પણ આ વાત આપણને શું બતાવે છે કે જનાબ ઉમ્મુલ બનીન અલેહસલામે મૌલાએ કાયનાત અને જનાબ ફાતિમતુ ઝહરા અલેહસલામની ઔલાદ માટે ખ્યાલ રાખ્યો ના. અઝીઝાને મોહતરમ, જુમેરાતના જ્યારે આપણે જમા થયા હતા તો ઇન્સાનની જિંદગીનો એક ભાગ છે અને છે બુઢાપો. પણ અઝાને મોહતરમ, ઇન્સાનની જિંદગીના મરહલાઓ છે. એટલા માટે આ દીનની અંદર આ ઇજ્જત બક્ષવા માટે, ઇન્સાનિયતને બરકરાર રાખવા માટે, આ ઇજ્જતને સાચવવા માટે નાનપણથીને આ પેગામ આ દીનનો છે કે કોઈના દિલને રંજ ન પહોંચે. કેમ? કારણ કે આ છે ઇન્સાન, અને ઇન્સાન એટલે ખુદાનો આપેલો આપેલી એ મખલૂક કે જેને કરામતનો તાજ આપવામાં આવેલો હોય. ઇન્સાનની ઇજ્જત, ઇન્સાનની કિંમત, ઇન્સાનનો ખ્યાલ ઉમ્મુલ બનીન અલેહસલામે બતાવી દીધું એક નાનકડા કામથી ને. અબુલ હસન, અહીં મારા વાલી, મને ફાતિમાના નામથી ન પુકારો. એવું ન થાય કે તમારી ઔલાદ યાને કે હસન હુસૈન ઝૈનબ ઉમ્મે કુલથુમ અલેહમુસલામ અજમાઈન ના દિલની અંદર માની યાદ તાજા ન થાય અને એના લીધે ગમગીન આ લોકોના દિલને થોડી ઠેસ ન પહોંચે. એટલા માટે તમે જુઓ
આ ઘરની અંદર આવ્યા ને ત્યારથી ને આ કિરદાર છે ઉમુલ બનીન અલૈહિસ્સલામ. એટલા માટે ત્યારે પડું, આજે પણ પડું છું. ઓ બે આયત આપણે પડી વખત પડું છું, કાનોને સાંભળજો. બે આયતમાં એ જ શબ્દો છે. ત્યારે પણ પડ્યું હતું ત્રણ મહિના પહેલા. પહેલી આયત આપણે પડી એમાં શું હતું? બિસ્મિલ્લાહ રહેમાન રહીમ, વલકત કરમના, કરમના કરામત ઇઝ્ઝત. અને બીજી આયત છું ઇન્ના અક્રમકુમ, ખરેખર તમારામાંથી સૌથી વધારે કરામત વાળો, ઇઝ્ઝત વાળો. આ જ શબ્દોને નાનપણ માટે આપણને દોરવણી દેવા કે નાની વયથી ને આ ચાલે સમાજની અંદર, તો એક માશરાની અંદર આદત બની જાય. આદત એટલે એક તકલીદ બની જાય, સંસ્કૃતિ બની જાય, રહેણી કેણી રીત ભાત બની જાય, સુન્નત બની જાય. બીજો અલ્ફાઝ વાપરું, રસ્મ અને રિવાજ બની જાય, પણ એવા રસ્મ અને રિવાજ કે જે દીનનો ભાગ હોય. એટલે નાનપણથી આપણા છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક અલી સલામે આપણને કહ્યું, કહ્યું અક્રમુ ઔલાદકુમ વઅહસનુ અદબહુમ. પડી હતી ત્રણ મહિના પહેલા. તમારી ઔલાદની ઇજ્જત કરો, એ જ શબ્દ, એ જ આયતમાં વલકત કરમના, બીજી આયતમાં ઇન્ના અક્રમકુમ, અહીંયા પણ છઠ્ઠા ઇમામે શું કહ્યું? અક્રમુ, કરામતનો તાજ પહેરાવો તમારી ઔલાદની. કેમ? જિંદગી ત્યાંથી શરૂ થાય છે. એમને અદબ શીખાડો, રેણી કેણી અખલાક એમના બહેતર બનાવો બનાવો. વાહસનુ અદબહુમ યુગફરુ લકુમ. તમારી જે કોતાહીઓ હશે ને, ભૂલો હશે ને, ગુનાઓ હશે ને, એ માફ કરી નાખવામાં આવશે. કેનાથી ને? ઔલાદને, બચ્ચાઓને ઇજ્જત દેવાથી. અઝીઝાને મોહતરમ, માવતરો માટે પણ પેગામો સંદેશો, બલકે સમાજ કોમ માટે, માશરા માટે, માશરા માટે, માશરાની અંદર, સમાજની અંદર આ પેગામ નાનપણથી કેના માટે દેવામાં આવ્યો? કે મારી તમારી આદત બને. બધાનો ખ્યાલ, અમુક મને એમ થાય છે કે એક વાક્ય ઉપર કેટલો દિલનો ખ્યાલ કેમ ન થાય ભાઈ. આ દિનનો આ પેગામ છે. મેં અવારનવાર આજે પણ પાછું બયાન કરી લઉં જલ્દી સરસરી. તો રસૂલે કરીમ સહાબીઓ સાથે બેઠા છે, એક ગરીબ ફકીર મિસ્કીન નબળો માણસ, યાની કે જાણી તો બધાને ખબર કે આ બહુ નબળો માણસ છે. તોફાના તોર ઉપર નબીએ કરીમની બારગાહમાં ધરાખ લાવે છે, એનપ હદિયાના તોર ઉપર ધરાખ, જે આપણે ખાઈએ છીએ ધરાખ, રસૂલને પેશ કરે છે. સાબિયો બેઠા છે, પોતે પણ બેઠા છે લાવવા વાર, અને રસૂલ એમાંથી ને એક દાણો મોઢામાં નાખ્યો, અને નાખવા બાદ જે ધરાક આવેલી હતી ને એને એક પછી એક, અલ્લાહ આલમ કેટલા ધરાકના દાણા હશે, એક પછી એક રસૂલે ખતમ કરી નાખ્યા. અને વાતો ચાલતી હતી, અને એક વખત આવ્યો કે હદ્યો દેવાવાળો ચાલ્યો ગયો, યાની કે કોણ? ઓલો ગરીબ મિસ્કીન ફકીર નબળો. તો કોઈએ હિંમત કરીને રસૂલે ખુદાને પૂછી લીધું, કયા અલ્ફાઝની અંદર? એ નહીં, મત વાત છે સબક. હું મારા અલ્ફાઝ વાપરું છું કે યા રસૂલલ્લાહ, આ તમે ધરાક ખાઈ રહેતા અમને થોડું ન આપ્યું. કે નહીં, આપવા ન આપવાનું કારણ છે, ન આપવાનું કારણ છે. પહેલો દાણો મોઢાની અંદર નાખ્યો તો એટલો સારો ન હતો, સ્વાદ વગરનો હતો, ખાટી ધરાક. મેં કહ્યું, રસૂલ કહે છે, મેં વિચાર કર્યો કે આ ધરાક જો સહાબીઓને આપીશ અને એમાંના અગર કોઈ એકે એ વાતનો ઇઝહાર કરી લીધો, અથવા તો મોઢાથી ને અથવા તો ઇશારાથી ને, આપણી ભાષામાં કોઈ અગર ફક્ત મોઢું બગાડ્યું, આ આટલી કડવી આ તો, આટલી તીખી આ, આટલી શું બોલે તો, આટલી ન સારી ધરાક ખાટી, આટલી અગર કોઈનો એ વાત નીકળી જાત તો મેં એટલા માટે તમને ના આપ્યું કે એવું ન થાય કે આ ગરીબ જે આટલા મોટા દિલ લઈને હદ્યો દેવા આવ્યો છે એના દિલને આંચકો લાગી જાય કે આ
હું જે હદ્યો લઈને આવ્યો હતો એ લોકોને પસંદ ન આવ્યો. શું છે સામાવાળાનો ખ્યાલ? ઓ મુલ બનીને જ બતાવ્યું, અહી અબુલ હસન, અહી મારા વાલી, મને ફાતિમાને બોલાવો, ઉમ્મુલ બનીન બોલાવો. કેમ? આ દીન ઇન્સાનની ઇજ્જત કરતા આપણને શીખાડે છે. એટલા માટે દુનિયાની અંદર તમે જુઓ, દુનિયાની ઘણી બીમારીઓ છે, આપણી, હું પણ એની અંદર, ઇન્સાનની બહુ ઘણી બીમારીઓ છે. ઈલાજ શું છે ભાઈ? કે સામાવાળાની ઇજ્જત કરવામાં આવે. એક તો છે અમલ, પણ એ કદાચ ન થાય, પણ એક નાનકડું કામ કરી શકીએ છે ને, કે સામાવાળાની બેહુરમતી ના થાય, બે ઇજ્જતી ના થાય, એને માઠું ન લાગે, એનો ખ્યાલ રાખવામાં આવે, એની ભાવનાઓને પોતાની સામે રાખવામાં આવે. એક કામ કરવા જેવું છે, બહુ જ આસાન. આ ઇજ્જતને જાળવવા માટે ઘણા એક કામ, એની પણ ઘણી મજલિસો પડેલી. એક ઈ કરવા જેવું છે કે થોડું આપણી ભાષામાં કહું, બ્લા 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 બ્લા, બક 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 બક, હદથી વધારે બોલવું, મોકા ઉપર બોલવું, ન મોકા ઉપર બોલવું, આ બોલવું જે છે ને એની કેટલી મજલિસ પડેલી છે. થોડો ખ્યાલ રાખીએ તો બની શકે છે કે સામાવાળાની ઇન્સાનની ઇજ્જત સંચવાઈ જાય. આપણો હાલ, આજે મને એક તસવીર આવેલી છે, બતાવું તમને કે આ દુનિયાનો હાલ છે, અને યાથીને જ ઇન્સાનની કરામત જે છે એ તૂટે છે, યાથીને જ ઇન્સાનની કરામત ઉપર વાર આવે છે. આ ઉર્દુની અંદર છે, પણ હું તમને તરજુમો કરી દઈશ. તમે જો આ તસવીરની અંદર એનું સરનામું લખેલું છે, હમારા માશરા, હમારા માશરા, આપણો સમાજ, અને કે આપણી હાલત જરૂરીથી બધાયની, પણ આ દેખાય છે. પહેલે તમે જુઓ તો જમણી બાજુ આપણને દેખાડશે કે અમલી કામ કરને વાલે, મેદાનમાં ઉતરવા વાળા, કામ કરવા વાળા, અહીંયા કેટલા માણસો છે? ખાલી મેદાન છે, એટલા હશે કે આ જે લખેલું છે ને પાછળ સમાય એટલે, એટલે બહુ ઓછા, બહુ ઓછા. પછી વચમાં કોણ છે? બાતે કરને વાલે, વાતો કરવા વાળા, બીજાઓની બસ વાતો કરવી. આ બીજો છે, એમાં તમે જો, ઓ માશાલ્લાહ, ખૂબ ખૂબ છે લોકો. પછી એક ત્રીજો વર્ગ છે, ત્રીજા જાતના લોકો, ઈ કોણ છે? તનકીદ કરને વાલે, એટલે ટીકા કરવા વાળા, ટીકા કરવા વાળા. એમાં કેટલા લોકો છે જો તમે? અનગિનત તસવીર બનાવવા વાળા એ પ્રમાણે દેખાડ્યું છે કે ત્યાંથી ક્યાં સુધી લોકો છે, બહુ જાજા. અને બહુ આસાન છે તનકીદ કરવી, ટીકા કરવા, બહુ આસાન. પણ જ્યારે આ તનકીદની અંદર, ટીકાઓની અંદર, વાતોની અંદર જ ઉપયડો રહો તો એના ઘણા નુકસાનો, નતીજાઓ આવે છે. એમાંનું એક નુકસાન, એક નતીજો શું છે? ઇન્સાનની કરામત ઉપર વાર થાય છે. આ દીન ઇન્સાનિયતનો દીન છે, આ દીન ઇન્સાનને ઇજ્જત દેવા માટે દીન આવેલું છે. હવે પછી આ દીન ઉપર ક્યાંયથી પણ વાર થાય, આ કેમ આમ છે, આ કેમ આમ છે ઇસ્લામમાં, આ કેમ આમ છે, આ કેમ આમ છે, એક તો એના જવાબ છે, અને જવાબ ન મળે ને ન હોય ને ન સંતોષકારક મળે તો એક વાત યાદ રાખી લેવાની કે આ દીનની અંદર ઇન્સાનની બહુ કિંમત છે. બીજું જે મને એવું લાગે છે કે આ કેમ બરાબર નથી, આ કેમ બરાબર નથી લાગતું, આ કેમ બરાબર નથી, તો એનો જવાબ ટૂંકમાં તો એટલો જ છે કે હું નથી સમજતો. બસ ફક્ત સમજવાની કોશિશ કરું, કોઈ એવા પાસે જાઉં કે જે મને સમજાવે, અને એવો આવીને મને ભેગો થઈ જાય કે જે ન સમજાવી શકે, તો પછી એ નિર્ણય લઈ લો કે સમજાવવા વાળો પણ નથી સમજી શકતો, બની ન શકે. આ દીનની અંદર ઇન્સાનની આટલી ઇજ્જત છે, તો બાકીનું જેટલું દેખાય એના સમજાવવાના તરીકા, રસ્તાઓ, દરવાજાઓ છે, પણ કદાચ મારા પાસે નથી, મારા સામે જે આવેલું છે એના પાસે નથી. હું સવાલો, પ્રશ્નો પૂછું છું, મારા પાસે નથી. પણ એક તો વાત ચોક્કસ છે કે દીનની અંદર ઇન્સાનની ઇજ્જત લામહદૂદ છે, કરામતનો તાજ ખુદાએ એમને પહેરાવેલો છે. ઉમ્મુલ બનીને પણ એ જ શીખવાડ્યું.
توجه ام البنين عليها السلام امني نظر ما انسان ني کتلی کرامت چھ અને જનાબે ફાતેમાનું માન કેટલું હતું, એટલે તો મૌલાને કહ્યું હતું ને મને ફાતેમા ન પુકારો. સૌથી વધારે અગર કોઈ ચિંતા છે જનાબે ઉમ્મુલ બનીન અલેહ સલામને, તો એ ઝહરાના લાલની છે. અઝાન મહતરમ, કરબલાનો બનાવ ખતમ થઈ ગયો ને, ઉમ્મુલ બનીન એ બીબીનું નામ છે કે જેના માટે મળે છે કે ચાર એમની ઔલાદ કરબલાના રણમાં હુસૈન મઝલૂમ સાથે શહીદ થઈ છે. એમાંનો સૌથી જાણીતો શહીદ આપણા માટે હઝરત અબ્બાસ અલી સલામ, અબ્દુલ્લાહ છે, ઉસ્માન છે, જાફર છે, આ ચાર ઓલાદ. બસ શું બયાન કરો, અરબાબી મિંબરથી તમે સાંભળો છો કે જ્યારે રિહાઈ મળી ગઈ અને આ કાફેલો પાછો નાનાના વતનમાં આવેલો છે, તો જનાબે ઉમ્મે કુલસુમનો એક મરસ્યો છે કે આપે કહ્યું તું યા મદીના તો જદ્દના લા તકબલહીના, અમારા નાનાના વતનો મદીના અમને તો હવે કબૂલ ન કર છે. આ કોણ ઉમ્મે કુલસુમ જે કરબલામાં હતા ના. પણ એક બીજો મરસ્યો અજીબ મળે છે કરબલાની દાસ્તાનનો. મદીનાની અંદર જ્યારે પાછા આવ્યા, એ કહ્યું છે એ મરસ્યો મારા તમારા ચોથા ઇમામે એમના સાથે જે બશીર ઇબ્ને હઝલમ, યાતો આપણે જેને કહીએ છીએ બશીર ઇબ્ને જઝલમ, એમને ચોથા ઇમામે મદીનાનો દરવાજો નજદીક આવ્યો ના, તો ચોથા ઇમામે આ બશીર ઇબ્ને હઝલમને કહ્યું કે બશીર રહીમકુલ્લાહ, ખુદા તારા ઉપર રહેમ કરે અને તારા બાબા ઉપર પણ રહેમ કરે. તારા બાપા બહુ કવિ હતા, શાયર હતા, તું શું કઈ શેર પડી શકે એમ છે અમારા માટે? થયબના રસૂલલ્લાહ, હા હું શાયર છું, શેર પડી શકું છું. તો ચોથા ઇમામે બશીર ઇબ્ને હઝલમને કહ્યું કે હું મદીનાની અંદર જા અને ત્યાં જઈને આ દર્દનાક બનાવ છે એના બારામાં લોકોને જાણ કરી દે. અઝાદારો બશીર ઇબ્ને હઝલમ યા બશીર ઇબ્ને જઝલમ મદીનાની અંદર દાખલ થયો અને ત્યાં આવીને નિદા આપી અને પોતાના શહેરને શરૂ કર્યો, યા લયસ્રબ લા મકામ લકુમ બિહા, આઈ મદીનાના રહેવાવાળો, આઈ અહલે યસ્રબ, હવે તમારા માટે આ મદીનાની અંદર કોઈ પનાહ નથી, રહેવાની લાયક જગા નથી, તમને ન શોભે કે તમે અહીંયા રહો. અઝીઝાને મહતરામ, જ્યારે બશીર ઇબ્ને જઝલમ યા બશીર ઇબ્ને હઝલમે આ પ્રમાણે કહ્યું ના, તો અરબાબે મિંબર બયાન કરે છે કે લોકો એક પછી એક આ કવિ આ શાયરને સાંભળવા બાજુમાં આવ્યા અને એક વખત આવ્યો કે બશીર ઇબ્ને હઝલમે કહ્યું કોતેલ અલ હુસૈન, અહીં લોકો હુસૈન મઝલૂમ કતલ થઈ ગયા, અરે શહીદ થઈ ગયા, એદમાઈ મદરારા, અહી મદીનાના લોકો આંસુને જાજા પ્રમાણમાં ખેરો. આ કવિ બયાન કરી રહ્યો હતો એવામાં સફોને ચીરતી એક મુઅઝ્ઝમા આગળ આવ્યા, અમને આવીને કહ્યું, કહ્યું એ ભાઈ તમે શું બયાન કરો છો? કઈ હું કહું છું ના, કોતેલલ હુસૈન, હુસૈન શહીદ થઈ ગયા. એ બીબીએ ફરીવાર કહ્યું, કહ્યું ભાઈ તમે શું કહી રહ્યા છો? અરબાબે મિંબર કહે છે કે એકવાર આ કવિ થોબી ગયો, આજુબાજુમાં કોઈને પૂછ્યું, કહ્યું આ બીબી કોણ છે, શું એ હુસૈનને નથી ઓળખતા? તો જવાબની અંદર પડ્યું, કહ્યું આ ઉમ્મુલ બનીન છે, ઉમ્મુલ બનીન છે. બસ બિશ્ર એ પોતાના મરસિયાને એક તરફ છોડી બીબીને કહેવા લાગ્યા, કહ્યું એ બીબી તમે જે છે ના સબર કરો, હું તમારા પાસે ખરખરો કરું છું, તમારા લાલનો, ઉસ્માનનો, અબ્દુલ્લાહનો, જાફરનો, અબ્બાસનો. અઝીઝાને મોહતરમ, આ ખરખરો તો કરવો હતો. તે બીબીએ કહ્યું એ શાયર મને એ બતા હુસૈનનો શું હાલ છે. અઝાદારો એ શાયર આ
आगर वज्यो एने कयू ना हुसैन करबला में शहीद थी गया पची आ मरस्यो आगर वज्यो बेशरब ने हजलम पड़े छे अने कहे छे अर रासु मिनहु बेकरबला अर अल जिस्मु मिनहु बेकरबला अर एमनु शरीर एमनु बदन जे छे ए करबला नी अंदर पड़ियु मुदर्रजो जमीन नी अंदर पड़ियु छे माटी साथे मड़ी गयु छे वर रासु मिनहु अलल कनात अने एज हुसैन नु सार नोके नेजा उपार बाजारों नी अंदर फरी रहु छे अजादारो जारे उम्मुल बनी ने आ सांभळ्यु ना अवार नवार गम करता तारीख नी अंदर मळे छे કે બીબી પોતાના બચ્ચાઓની કબરની નિશાનીઓ બનાવતા અને જ્યારે કોઈને પૂછતા ના કોઈ આવીને પૂછ્યું કહ્યું અમારી ઔલાદ છે એમનું ગમ નથી મનાવતી અને પછી આગળ વધતા એક જગા ઉપર બેસતા અને ત્યાં રડતા કહ્યું બીબી શું કરો છો કહ્યું આ ફાતિમા એ ઝહરાની કબર છે હું એમને પૂરશો આપું છું આ આઝાદારો આ બીબી કરબલામાં ન હતા ફકત કરબલાની દાસ્તાન સાંભળેલી હતી પણ એટલા ગમગીન થતા હતા કે તારીખ બયાન કરે છે આ ગમને મનાવતા મનાવતા બહુ જાજુ આયુષ્ય નથી મળેલું અરબાબ મિંબર રિવાયતોની અંદર મળે છે હિજરી 63 ની અંદર યાને કરબલાના વાકયા બાદ અગર વિચાર કરવામાં આવે 2.5-2.5 વર્ષ ફકત જીવ્યા છે કરબલાની દાસ્તાનનું ગમ એટલું કે બીબી આ દુનિયાથી ને ચાલ્યા ગયા હું કહીશ હે ઉમ્મુલ બનીન તમે કરબલામાં ન હતા પણ આ ગમને ન ખમી શક્યા એ જ કરબલામાં બીબી ઝૈનબ પણ હતા જેણે આંખેથી બધું જોયું અલા લઅનતુલ્લાહ અલ કૌમ ઝાલિમીન વાસિઅ અલમુ લઝીના ઝલમુ અયમુન કલબિયન કલબુન إن لله وإنا إليه راجعون رضا بقضائه وتسليما لأمره يا حسين يا حسين يا حسين يا حسين ماتم کر لو حسین کا لوگو دنیا فانی ہے ماتم کر لو حسین کا لوگو دنیا فانی ہے ٹوٹتی ہے کب سانس کی دوری ٹوٹتی ہے کب سانس کی دوری بات کس نے جانی ہے ماتم کر لو حسین کا لوگو دنیا فانی ہے ماتم کر لو حسین کا لوگو دنیا فانی ہے جھوٹے ہیں سب رشتے ناتے کوئی نہ تم کو پوچھے گا جھوٹے ہیں سب رشتے ناتے کوئی نہ تم کو پوچھے گا کچھ نہیں تیرا اس دنیا میں کچھ نہیں تیرا اس دنیا میں ہر ایک شے بیگانی ہے ماتم کر لو حسین کا لوگو دنیا فانی ہے ماتم کر لو حسین کا لوگو دنیا فانی ہے پیاس حسین کی یاد آتی ہے ملک و ملک پھرتا ہے پیاس حسین کی یاد آتی ہے ملک و ملک پھرتا ہے پانی سات سمندر کا پانی سات سمندر کا شرم سے پانی پانی ہے ماتم کر لو حسین کا لوگو دنیا فانی ہے ماتم کر لو حسین کا لوگو
जिसको पाला था साल 18 ज़ैनब ने नाज़ों से जिसको पाला था इसको क्या मालूम किसने इसको क्या मालूम किसने जिगर पे बरची खानी है मातम कर लो हुसैन का लोगो दुनिया फानी है सल्लल्लाहु अलैका या रसूलल्लाह अस्सलामु अलैका या नबी अल्लाह अस्सलामु अलैका या अमीर अल मुमिनीन व सैयद अल वसील अस्सलामु अलैका या फातिमा अज़्ज़हरा सैयदती निसाए अल आलमीन السلام عليك يا حسن المجتبى السلام على الحسين وعلى علي بن الحسين وعلى أولاد الحسين وعلى أصحاب الحسين السلام عليك يا شهداء كربلاء وعسيران كربلاء جميعا رحمة الله وبركاته السلام عليك يا مولى وابن مولى السلام عليك يا قريب القربى السلطان وابا الحسن علي بن الموسي الرزا السلام عليك وعلى أختك الفاطمة المعصومة جميعا ورحمة الله وبركاته السلام عليك مولانا يا صاحب الأسر والزمان سيدي علمان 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 السلام عليك يا خليفة الرحمن السلام عليك يا شريك القرآن أجل الله تعالى فرجك وسهل الله تعالى مخرجك وزهورك السلام عليكم ورحمة الله وبركاته